કોરોનાનો કહેર હજુ ભારતમાં શમ્યો નથી, ગુજરાતમાં શમ્યો નથી, ભરૂચમાં પણ શમ્યો નથી. ભરૂચમાં પણ ઘણા બધા કેસો આવી રહ્યા છે. સાથે સાથે એક નવી આફત અહીંયા આવી છે. ઉપરવાસમાં ઘણો વરસાદ થવાના કારણે નર્મદા ડેમ એટલે કે સરદાર સરોવર ડેમમાંથી 8 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે અને એના કારણે ભરૂચના જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને 40 થી 50 જેટલા ગામોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. તો સાથે સાથે ભરૂચનો જે શહેરનો વિસ્તાર છે, વાત કરીએ ખાસ કરીને અહીંયા જે છે કતોપુર દરવાજો જે વિસ્તાર છે, કતોપુર બજારનો જે વિસ્તાર છે, ત્યાં પાણી ભરાઈ ગયા છે અને પાણી એટલી હદ સુધી ભરાઈ ગયા છે, દુકાનોની અંદર પાણી પ્રવેશી ચૂક્યા છે. બતાવવાની કોશિશ છે અમે, તમે જોઈ શકો છો જે પ્રમાણે અહીંયા પાણી ભરાયા છે, દુકાનની અંદર પાણી ભરાઈ ગયા છે અને કેટલાક આ રહેઠાણ વિસ્તાર છે, રહેણાંક વિસ્તાર છે અને ત્યાંથી પણ આ લોકો જે છે અહીંયાથી નીકળી તો ગયા છે, પરંતુ કેટલાક લોકો હજી પણ પાણીની અંદર ગરકાવ છે. તંત્ર દ્વારા હજી સુધી કોઈ મદદ નથી પહોંચાડવામાં આવી રહી. અહીંયાની દુકાનો પણ બંધ કરવામાં આવી છે અને કેટલીક દુકાનો અત્યારે એટલા માટે ખોલવામાં આવી છે કે અહીંયાનો જે સામાન છે, ઘરવખરીનો સામાન છે, દુકાનનો જે સામાન છે એને નુકસાન ના પહોંચે. નવતેજ ટીવી આપને એક્સક્લુઝિવ ફૂટેજ અહીંયા બતાવી રહી છે. વાત કરીશું કેટલાક દુકાનદાર સાથે. આ પાણી ક્યારથી આવી ગયું? કાલ સાંજથી ચાલુ થયું છે ને સાહેબ. અચ્છા, કેટલું નુકસાન છે અને પાણી 32 ફૂટ છે, ક્યારે કેટલા ફૂટે અંદર આવી જાય? હવે સાહેબ તમે જોઈ શકો છો કે આ સપાટી હવે જો એકાદ ફૂટ બી વધારે પાણી અંદર આવે તો આ બંને છેડા મળી જશે. અમારી આ દુકાનમાંથી પાણી આરપાર થઈ જશે. હાલ એની તૈયારી હાલ અમે કરી રાખેલી હતી કે દર વર્ષે આ વર્ષે પરિસ્થિતિ સર્જાય જ છે. તો જે નીચે લેવલનું મતલબ નીચલા માળિયાનું જે માલ હતું એ બધું અમે ઉપર ચડાવી દીધું છે. અચ્છા, હવે થોડીક જ વાર છે, કદાચ તમે પાણી અત્યારે જે નીચેનો સામાન છે ઉપર ચડાવવાની તજવીજ છે? જી બિલકુલ. કોઈ સરકારી માણસ અહીંયા આવ્યું કોઈ મદદ કરવા માટે કે કોઈ નહીં? કોઈ નહીં, કોઈ પૂછવા નથી આવ્યું. ચાલો, આપ જોઈ શકો છો કે કોઈ પણ સરકારી વ્યક્તિ અહીંયા આવ્યો નથી, અહીંયા મદદે નથી આવ્યો અને એના કારણે અહીંયાના જે લોકો છે, કતોપર બજાર વિસ્તારના જે લોકો છે તેઓ હાલાકી ભોગવી રહ્યા છે. અમે કેટલાક દુકાનદારો સાથે અહીંયા વાત કરી, અમે આપને દ્રશ્યો બતાવીશું. આ જે દ્રશ્યો છે હંમેશા અહીંયા રોડ રસ્તા પર રિક્ષા ચાલે છે, આ રોડ પર બાઇકો ચાલે છે, 4 વ્હીલર ચાલે છે, પરંતુ આજની જે પરિસ્થિતિ છે 32 ફૂટ ગોલ્ડન બીચ પર આ સપાટી છે અને 32 ફૂટ સપાટીના કારણે જે પ્રમાણે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ નિર્માણ થયું છે કે અહીંયા નાવડી ચાલ્યા છે. અમે પોતે નવતેજ ટીવીના માધ્યમથી આ નાવડીમાં બેઠા છીએ અને આ નાવડીમાં બેસીને તમને આ એક્સક્લુઝિવ ફૂટેજ અમે બતાવી રહ્યા છે. આ જે દ્રશ્યો છે એ ભરૂચ તંત્રને સમર્પિત કરી રહ્યા છે અમે, કારણ કે અહીંયા અત્યાર સુધીમાં કોઈપણ પ્રકારની મદદ નથી પહોંચી. અહીંયાના જે રહેઠાણ વિસ્તાર છે, આ રહેઠાણ વિસ્તાર પણ છે અને રહેણાંક વિસ્તાર હોવાના કારણે અહીંયા ઘણા બધા લોકો રહેતા હોય છે જેમને અત્યાર સુધી 24 કલાક દરમિયાનથી પાણી નથી પીવાનું મળી રહ્યું. જો આ બતાવ્યું કોશિશ, આ જે મેન શાકભાજી માર્કેટ છે અહીંયા પણ લોકો વાત જોઈ રહ્યા છે કાગ ડોળે કે કોઈ આવે એમની મદદે, પરંતુ અત્યાર સુધી કોઈ આવ્યું નથી. અને આ જે શાક માર્કેટ છે, જૂની શાક માર્કેટ છે, આ બજાર પણ ઐતિહાસિક બજાર કહેવાય છે. અહીંયા એ હદે પાણી ભરાઈ ગયું છે કે અહીંયાથી બહાર નીકળવું મુશ્કેલ છે અને દુકાનોમાં પણ લગભગ પાણી ઘૂસી ગયા છે અને જેટલા લોકોએ સામાન અહીંયાથી બહાર કાઢ્યો એટલાની સુરક્ષા થઈ ગઈ, પરંતુ ઘણા બધા સામાન કાઢવાથી નિષ્ફળ રહ્યા છે. આપ જોઈ શકો છો, અમે એક ચોકડી પર ઊભા છે અને ચારો તરફનો રસ્તો બતાવીશું. આ સામેનો જે રસ્તો છે એ પણ ફુરજા વિસ્તાર કહેવાય છે, ત્યાં પણ ઠેઠ સુધી પાણી આપ જોઈ શકો છો. અને અહીંયા પણ આપણે બતાવવાની કોશિશ કરીશું કે આ કતોપુર બજારનો મેઇન ગેટ છે સામે અને ત્યાં પણ લોકો માત્ર પાણી જોવા માટે અહીંયા એકત્રિત થયા છે. ઘણી બધી દુકાનો અહીંયા બંધ છે કારણ કે પાણી એ હદે ભરાઈ ગયા છે અને કેટલીક દુકાનો એટલા નીચાણ વિસ્તારમાં આવે છે કે એના ઉપર સુધી પાણી ભરાઈ જતા હોય છે. તો આપને બતાવવાનો કોશિશ કરીશું. આમ જોઈ શકો છો આપ જે પ્રમાણે અહીંયા પાણી ભરાયા છે દુકાનોની અંદર. અને પાણીની સાથે સાથે જે બહારની ગંદકી જે છે એ પણ આ વિસ્તારમાં આવી ગઈ છે. પાણી સુકાયા પછી પણ અહીંયા રોગચાળો ફાટી નીકળે એમાં કોઈ શંકાને સ્થાન નથી દેખાતું, કારણ કે આજુબાજુ ફેંકેલો જેટલો કચરો હતો એ બધો કચરો આ નદીની અંદર, આ નદીના વહેણ સાથે રહેણાંક વિસ્તારમાં પ્રવેશી ચૂક્યો છે. સાથે સાથે અહીંયા ધાર્મિક સ્થળો પણ આવેલા છે. બાદશાહી મસ્જિદ જે અહીંયા ફેમસ છે એની અંદર પણ આ પાણી કચરા સાથે ઘૂસી ગયું છે. આપ જોઈ શકો છો, ઘણી બધી હોટલ્સ છે, ઘણા બધા દુકાનો છે, એ તમામે તમામ દુકાનો પાણીમાં ગરકાવ થઈ ગઈ છે અને જેટલો વિસ્તાર છે એ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. જો આ શેઠ રુસ્તમજી મંચ કરીને એક ઐતિહાસિક ઇમારત પણ આવેલી છે, એ ઇમારતમાં પણ પાણી ઘૂસી ગયા છે અને આપ જોઈ શકો છો, કારણ કે આ એક પૌરાણિક વિસ્તાર છે. ભરૂચ જે છે એ દુનિયાનું પૌરાણિક શહેરોમાંથી એક શહેર છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે પાણી આપને બતાવી રહ્યા છે નવતેજ ટીવીના માધ્યમથી એક્સક્લુઝિવ ફૂટેજ આપ નિહાળી રહ્યા છો.
જે પ્રમાણે પાણી અહીંયા ભરાયા છે, તંત્ર સુધીની મદદ માટે લોકો આતુર બન્યા છે. તંત્રની મદદની અહીંયા વાત જોવાઈ રહી છે કે ક્યારે તંત્ર આવે અને એમની મદદે પહોંચે. તો ગુજરાતમાં કોરોનાનો કહેર હજુ શમ્યો નથી. ત્યાં એક નવી આફત દસ્તક દીધી છે. ગુજરાતના ભરૂચ જિલ્લાની અંદર નર્મદા નદી બે કાંઠે વહી રહી છે અને એમ કહી શકાશે કે આ જે નદી છે એ ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે નર્મદા જો ડેમ છે, સરદાર સરોવર ડેમ, એના 10 જેટલા દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે અને અંદાજિત 8 લાખ ક્યુસેક પાણી છોડી દેવામાં આવ્યું છે અને એની જે અસર નર્મદામાં છે એ અમે આપને બતાવવાનું કોશિશ કરી રહ્યા છે. આજે આપ જોઈ શકો છો આ નર્મદા નદી જે બે કાંઠે વહી રહી છે. આ જે સીન છે નર્મદાના ગોલ્ડન બ્રિજના અંકલેશ્વરના છેડા પર અમે ઊભા છીએ. જે પ્રમાણે પાણીની ઝડપ છે અંદાજિત કહી શકાશે કે 35 થી 30 કિલોમીટરની સ્પીડ પર આ પાણી જે છે એ વહી રહ્યું છે. ખાસ કરીને નદીના વચ્ચેનો જે હિસ્સો છે ત્યાંથી આ પાણીની ઝડપનો અંદાજો અમે લગાવી શકીએ છીએ. તો સાથે સાથે અમે આપને સપાટી બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ. આ જે સપાટી છે અત્યારની જો વાત કરીએ તો સવારના 11 વાગ્યા છે અને લગભગ 33 ફૂટ પહોંચવાની તૈયારીમાં છે. આ જ સપાટી થોડી વાર પહેલાં 32 ફૂટ હતી, પરંતુ જે પ્રમાણે પાણીની ઝડપ જે છે આવી રહી છે, જે પ્રમાણે ઉપરવાસથી વરસાદના કારણે નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, એને જોતાં આ સપાટી ઉત્તરોત્તર વધી રહી છે. અને જો આ સપાટી હજુ પણ વધશે તો એની આડઅસર ચોક્કસ જોવા મળશે. કારણ કે અત્યારની કન્ડિશનની વાત કરીએ તો ભરૂચના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ઘણા બધા ગામોને સુરક્ષિત સ્થળે સ્થળાંતરિત કરવામાં આવી રહ્યા છે. તો સાથે સાથે ઘણા બધા નીચાણવાળા વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભરૂચ શહેરની જો વાત કરીએ તો કતોપોર બજાર વિસ્તાર જે છે એ હંમેશાની જેમ આ વખતે પણ પાણીમાં ગરકાવ છે. જ્યાં વાહનો ચાલી રહ્યા હોય છે ત્યાં જનરલી અત્યારની જો પોઝિશનની વાત કરીએ, અત્યારની જો પરિસ્થિતિની વાત કરીએ તો અહીંયા નાવડીઓ ચાલી રહી છે. વિડીયો જર્નાલિસ્ટ અઝર પઠાણ સાથે વસીમ મલેક, નવતેજ ટીવી, ભરૂચ. देश और दुनिया की हर बड़ी खबर के लिए सब्सक्राइब करें नवतेज टीवी और पल पल के अपडेट्स के लिए बेल आइकन को दबाना ना भूलें, क्योंकि आपकी खबरों का भरोसेमंद साथी है नवतेज टीवी।